हेलो विद्यार्थी मित्रों, जैसे कृष्ण बताने विषय संस्कृत धोरण 9 नाट्य 10 दौवारिकस्य सेवानिष्ठा द्वारपाड़नी सेवा भावना जे आपणे क्रमशः पाठ जोयो के जेमा खरेखर द्वारपाड़नी जे सेवा भावना छे एनी प्रतीति आपणने थती जोवा मळे छे। बराबर, जे करता छे अंबिकादत्त व्यासे जे शिवराज विजय नामनी नवलकथा उपन्यास द्वारा छत्रपति शिवाजी महाराजनी जे वात अहीं प्रस्तुत करेल छे आ पाठ स्वरूपे। बराबर, खरेखर ई सुयोग्य बाबत छे। आखे आखो शिवराज विजय तो आपणे वाँचवा नथी जवानुं, नकर એમાંથી આપણને ઘણી બધી એવી છત્રપતિ શિવાજી મહારાજના એવા બધા પ્રસંગોની પ્રાપ્તિ થાય કે આપણામાં પણ સાહસ, ખુમારી અને પરાક્રમના ગુણો ઓછા પાતળા આપણામાં પણ આવી જાય। બરાબર, અહીંયા દ્વારપાળ અને સંન્યાસીની વાત દ્વારા આપણને જે સમજાવવામાં આવ્યું છે એ ખરેખર બહુ અતિ ઉપયોગી અને અતિ શ્રેષ્ઠ બાબત છે। નાનામાં નાનો સેવક કીધો છે દ્વારપાળને, પણ એની જવાબદારી છે એ ઉચ્ચ પ્રકારની છે। દ્વારપાળ પોતાના કાર્યમાં મગ્ન છે, ફટાફટ એક વખત રિવિઝન લઈ લઈએ કે દ્વારપાળ દરવાજા પાસે ઊભો છે, અજાણ્યો કોઈ સંન્યાસી સ્વરૂપે રહેલો વ્યક્તિ મહેલના દરવાજા પાસે પહોંચે છે અને અંદર જવા માટેની કોશિશ કરે છે, ત્યારે દ્વારપાળ એને અંદર જવા માટે રોકે છે। એટલે સંન્યાસી એને કહે છે કે શા માટે અમારા જેવા સંન્યાસીઓને તમે તિરસ્કાર કરો છો, શા માટે અંદર જવા દેતા નથી। દ્વારપાળ પણ શ્રેષ્ઠ શબ્દોમાં એની આગતા સ્વાગતા પ્રણામ કરે છે કે ભગવાન તમને પ્રણામ કરું, પરંતુ પોતાનો પરિચય આપ્યા વગર કોઈ અંદર પ્રવેશી શકતો નથી। સંન્યાસીએ કીધું, ખરેખર તારી વાત સાચી છે, પણ આ તે મને રોક ને, એ તારો એક અપરાધ, એક ગુનો છે। એની સાથે સાથે સંન્યાસીએ કીધું કે આજથી માંડીને તારે હું જેટલા જેટલા વ્યક્તિઓ કહું ને એટલા એટલા વ્યક્તિઓને ક્યારેય અંદર જવા માટે તારે રોકવાના નથી। કોનું કોનું કીધું? તો કે સંન્યાસીઓ, પંડિતો, બ્રહ્મચારીઓ, સ્ત્રીઓ અને કન્યાઓને તારે ક્યારેય પણ હવે અંદર જવા માટે રોકવાના થતા નથી। અને દ્વારપાળ સંન્યાસીને કહે છે કે બહુ ઉત્તમ, તમે તો એક બહુ બોલો છો, વિરમા ઉભાર્યો, અમે દ્વારપાળો એ કે બ્રહ્માજીની આજ્ઞાની રાહ નથી જોતા, એ કે તમે તો એ કે સામાન્ય સંન્યાસી છો। એ સંન્યાસીએ કીધું, ખૂબ સારું, એ કે એ તો સારી બાબત છે, એ કે મને એ કે રસ્તો બતાવી કે અંદર જવા માટેનો, મહારાજ સમીપે ગંતુમ ઈચ્છામી, મહારાજની પાસે જવા ઈચ્છું છું। દ્વારપાળે કીધું કે એ શક્ય નથી, કે સવારે મહારાજ જ્યારે સંધ્યા ઉપાસના વગેરે પૂર્ણ કરી લે પછી કે અંદર જઈ શકશો, ન તો રાત્રો રાત્રે તો નહીં જ કે સંન્યાસી કીધું કે કેમ ભાઈ, રાત્રે કેમ નહીં, શું રાત્રે કોઈ પ્રવેશ નથી કરતું એ કે મહેલમાં? એટલે દ્વારપાળે જે હકીકત હતી એ વર્ણવતા કીધું કે આહુતાન પરિચિતાન પરિત્યજ્ય ન કહ અપી, આમંત્રિતો હોય કોઈ, રાજાના પરિચિત કોઈ હોય એને છોડીને કોઈ અંદર જઈ શકતું નથી।
विशेष करीने भवदृशाः ये कलुतुम्बिधारकाः द्वारात् द्वारं भ्रमन्ति। खरेखर जे तमारा जेवा तुमड़ू धारण करेला होय अने एक बारने थी बीजे बारने जता होय भ्रमण करता होय एवा तो खास नहीं के। सन्यासी मनमा ने मनमा बोलवा लागो स्वागतम, मनमा ने मनमा के सर्वथा सुयोग्य अयम द्वारिकः। खरेखर आ द्वारपाल बधी प्रकारे योग्य छे। पुनः फरी वखत इमं परीक्षितुं प्रयत्निष्ये, हूँ बीजी वखत फरी वखत आनी परीक्षा करवा माटे प्रयत्न करीश। मोटे थी बोलो आ जे वाक्य छे ई मनमा ने मनमा विचारी अने पछी मोटे थी कीधुं के द्वारिका अत्र आगच्छ, हे द्वारपाल अहीं आवी के किमपि कथयितुं इच्छामि, हूँ के तने कंईक कहवा इच्छू छू। द्वारपाल छे ई सन्यासीनी पासे गयो, कह्युं कहो शुं कहवा इच्छो छो। सन्यासीए कीधुं के तू तो ई के द्वारपाल छो, ई के नानो एवो सेवक छो, क्यारे पण धनवान बनी सकीस नहीं के। वनेशु कंदरा सूचवे विचरा मां जंगलों अने गुफाओं मां अमे भ्रमण करता होइए छीए अने बधी प्रकारना रसायण जे होय एने अमे जाणता होइए छीए। द्वारपाळे कीधुं तो भले ई के मारे शुं ई के, बीजू कंई होय तो आगळ कहो ई के। सन्यासी कहे छे के यदि मम प्रवेशम न अवरोधयसि तर्हि तुभ्यं रसायनं दास्यामि, जो इके तू मने अंदर जवा माटे रोकीश नहीं तो इके हूँ तने तारी इच्छा मुजबनू कोई रसायण कोई औषधि आपीश अने तेना ते रसायण द्वारा 50 तुला परिमितम ताम्रम सुवर्णम भविष्यति, 50 तोला जेटलू तांबू सोनू बनी जैसे। द्वारपाल थोड़ो गुस्सा में आयो के आहा कपटीन विश्वासघातम उपदेशसी, अरे कपटी तू मने विश्वासघात करवानो सिखवे छे के एवो उपदेश आपे छे। नवयम तादृशाः, અમે કે તારા જેવા નથી કે કથયા કહાત્વમ, બોલ કોણ છે તું, કુતઃ આગચ્છસી ક્યાંથી આવ્યો છે, અહમ ત્વામ કસ્યચિત ગુપ્તચરમ મન્ય, હું ઈ કે તને કોઈ નો ગુપ્તચર જાસૂસ માનું છું, દુર્ગાધ્યક્ષમ નિવેદ્ય તમ દંડયિષ્યામિ, કિલ્લાના જે અધિકારી છે એને જણાવીને હું તને સજા કરાવીશ, દંડ અપાવી શકે દંડયિષ્યામિ, હૈષિકાળ ઉત્તમ પુરુષ એક વચન પરસ્મયબદ્ધ, સત્વામ વિજ્ઞાય યથોચિતમ કરિષ્યતિ, તે તને જાણીને ઉચિત તારી સાથે વ્યવહાર કરશે। એટલે સન્યાસી કહે છે કે પરિત્યજ પરિત્યજ, છોડી દે છોડી દે ઈ કે મને, નાહમ પુનઃ આગમિષ્યામિ, ન અહમ ન એટલે કે નહીં, પુનઃ એટલે કે ફરી વખત, અહમ આગમિષ્યામિ, હું ઈ કે ક્યારેય પાછો નહીં આવું, ઈ કે પરિત્યજ પરિત્યજ એકવાર છોડી દે, ઈ કે છોડી દે બરાબર, હું ઈ કે ફરી વખત ક્યારેય પાછો નહીં આવું, ન અહમ પુનઃ આગમિષ્યામિ, ક્યારેય પાછો ફરી વખત આવીશ નહીં અને નૈવમ પુનઃ
કથયિષ્યામિ, તો આગમિષ્યામિ અને કથયિષ્યામિ બંને ભવિષ્યકાળ પરસ્મૈપદ ઉત્તમ પુરુષ એક વચનના રૂપ છે, બરાબર. બંને આગમિષ્યામિ કથયિષ્યામિ, બરાબર. ભવિષ્યકાળ પરસ્મૈપદ ઉત્તમ પુરુષ એક વચન, ન અહમ પુનઃ આગમિષ્યામિ, ન એવમ પુનઃ કથયિષ્યામિ, ન પ્લસ એવમ, બરાબર. ફરી વખત, આવું ક્યારેય કહીશ પણ નહીં. અને આ વિષય નહીં, આવું તો એ કે કહેવાની વાત આવે ને, બરાબર. દ્વારપાળ કહે છે તત્ વિગણ્ય, તત એટલે કે તેને વિગણ્ય, વિ ઉપસર્ગપૂર્વક, ગણ ધાતુ અને ય કુદરતનો પ્રત્યય લાગેલો છે, સંબંધક ભૂત કુદરત છે, બરાબર. વિગણ્ય સંબંધક ભૂત કુદરત, બરાબર. તો વિ ઉપસર્ગ છે, ગણ ધાતુ અને ય પ્રત્યે વિગણ્ય, કહે છે દ્વારપાળ તેને અવગણીને, એને ગણકાયરા વગર, તમ એટલે કે તેને સંન્યાસીને, હસ્તેન તૃતીય એક વચન, હાથ વડે ગૃહિત્વા લઈને એટલે કે પકડીને નયતિ લઈ જાય છે. તેની વાતને ગણકારતો નથી. સંન્યાસીએ કીધું ને કે મને છોડી દે, છોડી દે, હું ફરી વખત ક્યારેય આવીશ પણ નહીં, અને ફરી વખત આવું પાછું ક્યારેય કહીશ પણ નહીં. એટલે દ્વારપાળ એની વાતને ગણકારતો નથી અને તેને હાથથી પકડીને તે રાજા પાસે લઈ જવા માટે કોશિશ કરે છે. એ હાથથી પકડીને એને ગૃહિત્વા લઈને, સંબંધ ભૂતકૃદન છે, નયતિ લઈ જાય છે. વર્તમાન કાળ પરસ્મૈપદ અન્ય પુરુષ એક વચન રૂપ છે નયતિ. અહીંયા મહેરબાની કરીને છોડી દે, છોડી દે એવું આપણને આ ચિત્રમાં જોવા મળે છે. તમને આગળ મેં કીધું હતું તુંબી અને તુંબડું કહેવામાં આવે, બરાબર. શું કહેવામાં આવે? તુંબડું. સાધુ સંતો અથવા કોઈ બાવા વગેરે આવતા હોય એમના હાથમાં હોય પાણી માટેનું, બરાબર. તો આ વસ્તુ તુંબડું છે. આ જે છે એ સંન્યાસી છે અને આ જે છે એ દ્વારપાળ છે, બરાબર. હવે વાત આખી સસ્પેન્સ તરફ જાય છે, બરાબર. આખે આખો પાઠ છે એ સસ્પેન્સ વાત હોય ને એવો આપણને જોવા મળે, જેમ કેમ આપણે સસ્પેન્સ કોઈ પિક્ચર જોતા હોય, બરાબર. છેલ્લે આપણે જોયું દ્વારપાળ કીધું, દ્વારપાળે સંન્યાસીની વાતને ગણકારી નહીં, અવગણી નાખી, અને એને હાથથી પકડીને એ રાજા પાસે લઈ જવા કોશિશ કરતો હોય છે. અને ત્યારે સંન્યાસી છે ને એ હવે પોતાની સાચી ઓળખ એને બતાવતા કહે છે. સંન્યાસી પ્રબલ પ્રકાશ દીપસ્ય સમીપે, પુષ્કળ જ્યાં અજવાળું આવતું હતું ને એવા દીવાની સમીપે એટલે કે પાસે જઈને કીધું કે દ્વારિકા, વધારે પડતો જ્યાં અજવાળું આવતું હતું એવા દીવાની પાસે ગયો અને દ્વારપાળ એટલે કે દ્વારિકને કીધું કે અપી જાનાસી મામ, અપી છે અવ્યય છે, જાનાસી મધ્યમ પુરુષ એક વચન છે, જાણે છે મામ મને, શું તમને ઓળખે છે એ કે. દ્વારપાળે કીધું નિપુણમ નિરીક્ષ્ય, નિપુણ બરાબર, હરખું મોઢું જોયું ચીવટ ભરેથી,
નિપુણમ નિરીક્ષ્ય, ની ઉપસર્ગ છે બરાબર, ઇક્ષ ધાતુ છે, સોરી નિર ઉપસર્ગ છે, ઇક્ષ ધાતુ અને ય પ્રત્યય બરાબર, એટલે સંબંધક ભૂતકૃદન થશે બરાબર. તો નિપુણમ નિરીક્ષ્ય, બરાબર સરખી રીતે નિરીક્ષણ કર્યું અને બોલવા લાગ્યો કે અયે આર્ય ખલુ ભવા, અરે આર્ય ખરેખર આપ ઈ કે, અરે સ્વામી તમે ઈ કે, આર્ય ક્ષંતુમ અરહતી માં, હે સ્વામી ક્ષંતું માફ કરી દો, છોડી દો માં, મને કે માફ કરી દે કે સ્વામી. ચીવટથી એને જોયું દ્વારપાળને, લાગ્યું કે ઓહો હો હો, આ તો એ કે આપણા સ્વામી છે. અરે આર્ય ખલુ ભવાન, અરે સ્વામી તમે કે ક્ષંતું મરહતી માં, મને માફ કરી દો કે હું તમને ઓળખી ન શક્યો. એ કે સન્યાસી કહે છે, તસ્ય પૃષ્ઠે હસ્તમ વિન્યસ્ય, વિ ઉપસર્ગ છે ને ય પ્રત્યય વિન્યસ્ય, તેની પીઠ ઉપર હાથ મૂકીને એને વાલ કરીને એની પીઠ થપથબાવીને વિન્યસ્ય મૂકીને પૃષ્ઠે હસ્તમ એની પીઠ ઉપર હાથ ફેરવીને કહે છે કે દ્વારિકા મયા તે પરીક્ષા કૃતા. મયા અસ્મત શબ્દનું તૃતીય વિભક્તિ એક વચન રૂપ છે મયા. અહમ આવામ વયમ, માં માં આવામ નવ, અસ્માન નહ, મયા બરાબર. કીધું કે દ્વારપાળ મયા તે પરીક્ષા કૃતા, મેં કે તારી પરીક્ષા કરી, હું તારી પરીક્ષા કરવા માટે જ આવ્યો હતો એ કે સ્પેશિયલ આ સંન્યાસીના વેશમાં. એ કે તમ યોગ્ય સ્થાને નિયુક્ત અસી, તમ એટલે કે તું યોગ્ય સ્થાને, તને જે સ્થાન આપવામાં આવ્યું છે એ સ્થાન ઉપર નિયુક્ત અસી, તને કે યોગ્ય સ્થાન ઉપર નિમવામાં આવ્યો છે, નિયુક્ત કરવામાં આવ્યો છે. તારું આ જે કાર્ય છે એ કે ખરેખર તું અતિ ઉત્તમ પ્રકારે બજાવે છે, એ કે તને જે સ્થાન આપેલું છે અહીં એ ખરેખર શ્રેષ્ઠ છે, એ કે અને એ સ્થાનને તું ખરેખર લાયક પણ છે. આગળ કીધું કે ઉત્કોચાય, ઉત્કોચ એટલે કે લાંચ રુસ્વત, લાંચ રુસ્વત એટલે આ કટકી કરવી. અત્યારે ઘણા ગામમાં કરતા હોય, ઘણા એનું કરી નાખતા હોય ને એ બધા કેવા બરાબર કટકી કરતા હોય ને, આપ્યા હોય 10,000, 1,000 કટકી કરી લે, 9,000 જ આપ્યા, 1,000ની કટકી થઈ ગઈ બરાબર. ઘણા બધા એવા અધિકારીઓ હોય, આપણે છાપામાં ન્યૂઝમાં જોઈએ જ છીએ બરાબર, હજારો લાખો કરોડોની કટકી થઈ જાય એમ, પોતપોતાના ઘર ભરવામાં બધા અત્યારે પડ્યા છે, સ્વાર્થ કાઢે છે કે હું જલ્દી રૂપિયાવાળો થઈ જાઉં. અરે ભાઈ, સંસ્કાર નહીં હોય તો એ રૂપિયા પણ કોઈ કામના નથી, કારણ કે જો યોગ્ય પ્રકારના સંસ્કાર હશે તો એ જે લક્ષ્મી તમારા ઘરમાં આવેલી છે ને એને તમે યોગ્ય કાર્યમાં વાપરી શકશો બરાબર. તો ઉત્કોચાય એટલે કે લાંચ રુસ્વત જે લેતા હોય, કટકી કરતા હોય એવા, અલોલુપાહા લાલચુ ન હોય એવા, લોલુપાહા એટલે કે લાલચુ,
ઘણાએ શું કીધું, અલોલુપા, જેને લાલચ ન હોય ને એવા ત્વા દૃશા તમારા જેવા, એટલે કે તારા જેવા પ્રભુણામ, એટલે કે માલિકોના, પોતાના સ્વામીઓના પુરસ્કાર ભાજન ભવતી, ઇનામને લાયક હોય છે. ખરેખર તારા જેવા જે કોઈ પાસેથી લાંચ રુશ્વત નથી લેતા, કોઈ પ્રકારનો લોભ લાલચ નથી રાખતા, એવા તારા જેવા લોકો છે એ સ્વામી પાસે ખરેખર ઇનામને પાત્ર છે. એ કે અહમ તવ પ્રામાણિકતા પ્રભુ સન્નિધૌ કથયિષ્યે, અહમ હું, સંન્યાસી કહે છે, તવ પ્રામાણિકતા, તારી આ જે પ્રામાણિકતા છે, તારી આ જે ઈમાનદારી છે, એ પ્રભુ સન્નિધૌ કથયિષ્યે, પ્રભુ સન્નિધૌ એટલે કે સ્વામીની સમક્ષ, કથયિષ્યે કહીશ, તારી આ જે કાર્ય પ્રત્યેની પ્રામાણિકતા છે, એ પ્રામાણિકતાને હું કે રાજાની સમક્ષ જણાવી શકું. કુત્ર વર્તતે શ્રીમાન, કુત્ર એટલે કે ક્યાં શ્રીમાન વર્તતે, ક્યાં છે એ, કે શ્રીમાન ક્યાં છે એ, કે કિમ અનુતિષ્ઠતિ સંપ્રતિ સહ, સંપ્રતિ એટલે કે અત્યારે, સ એટલે કે તે, કિમ અનુતિષ્ઠતિ શું કરે છે એ, કે આમ કહીને દ્વારપાળને સમક્ષ સંન્યાસી છે એ પોતાના સંન્યાસીપણાને વેશને દૂર કરી અને સાચી જે એની ઓળખ હતી એ સાચી ઓળખ દ્વારપાળ સમક્ષ રજૂ કરે છે અને દ્વારપાળને પહેલેથી લઈને છેલ્લે સુધીની જે સત્ય હકીકત હતી એ જણાવે છે કે હે દ્વારપાળ, હું તો એ કે તારી પરીક્ષા કરવા માટે આવેલો છું અને તને જે કામ માટે નિયુક્ત કરવામાં આવ્યો છે એ ખરેખર એ કામમાં તું એ કે શ્રેષ્ઠ છો, એ કે તું લાંચ રુશ્વત નથી લેતો, કોઈ લોભ લાલચ પ્રલોભનમાં ફસાતો નથી, તો તારા જેવા લોકો તો એ કે રાજાની સમક્ષ એ કે પુરસ્કારને પાત્ર છે. એ કે હું આ સંન્યાસીના વેશમાં તને એ કે તું લોભ લાલચ વગેરેમાં ક્યારેય ફસાતો નથી ને એ જોવા માટે જ કે હું આ વેશ ધારણ કરીને કે આવેલો છું. એ કે પણ નહીં, તને જે કામ સોંપવામાં આવેલું છે એ કામમાં પૂરેપૂરી તારી કર્તવ્ય નિષ્ઠા, પ્રામાણિકતા અને ઈમાનદારીપૂર્વક તું એ કે તારું કામ કરશ એ વાત એ કે હું ચોક્કસપણે સ્વામીને જણાવીશ અને સ્વામી પણ તારી ઉપર ખુશ થઈને તને યોગ્ય પ્રકારે પુરસ્કારને પાત્ર બનશે. તો આ મિત્રો આપણે પાઠ જોયો, વાત જે ખરેખર આપણને પણ અંદરથી એવું ફીલ થાય કે ખરેખર આપણે પણ આપણે જે કાર્ય કરીએ છીએ ને એમાં આપણે પ્રામાણિકતા તો રાખવી જ પડે, કારણ કે તો જ આપણે ભગવાનની પાસે કંઈક સુખની પ્રાપ્તિ કરી શકશું. બરાબર, આમ ન ધાર્યું હોય ને એવું સુખ જ્યારે મળી જાય ને ત્યારે સમજવાનું કે આપણે વિચારો કાર્યો આપણા શ્રેષ્ઠ છે. અણધાર્યું કોઈ સુખ આવી જાય ને ત્યારે આપણે ભગવાનનો આભાર માનવાનો કે હે ભગવાન, આ બધું તારું જ છે ને તને જ સોંપવાનું છે, તેરા તુજકો અર્પણ ક્યા લાગે મેરા, હે ભગવાન આ બધું તારું જ છે, તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા, આમાં મારું કંઈ નથી, આ પૃથ્વી પર જન્મ પણ તારા દ્વારા લીધેલો છે, જન્મથી લઈને મૃત્યુ સુધી જે કાંઈ પણ ભોગ ભોગવાના છે એ પણ ભગવાનના જ આપેલા છે અને મૃત્યુ પણ ભગવાન દ્વારા જ આવશે. બરાબર, તો શું લઈને આવ્યા, તો કે કાંઈ નહીં. શું લઈ જવાના, તો કે કાંઈ નહીં.
પણ જો એ બંનેની વચ્ચે યોગ્ય શ્રેષ્ઠ કર્મ કર્યા હશે ને, એ કર્મનું ફળ આપણને આવતા જન્મમાં પણ પ્રાપ્ત થાય છે. તો કર્મ એવા કરવા કે એમાં આપણે પૂરેપૂરી ઈમાનદારી, પ્રામાણિકતા અને કર્તવ્યનિષ્ઠા રહીએ, અને એના દ્વારા આપણું અને આપણા પરિવારના સુખની આપણે પ્રાપ્તિ કરી શકીએ. બરાબર, આ સરસ મજાનો પાઠ આપણને અહીંયા સમજાવવામાં આવ્યો. આશા રાખું છું કે સારી રીતે બધાને પાઠ સમજાણો હશે. હવે નવા પાઠ, કાવ્ય કે વ્યાકરણના મુદ્દા સાથે ફરી વખત આગળ પાછા આપણે મળશું. બરાબર, ખાસ બીજી વાત વિદ્યાર્થી મિત્રો, કે આગળ જે કાંઈ પણ પાઠ ચાલી ગયા છે કે જે કાંઈ પણ વ્યાકરણ ચાલી ગયું છે, એની વારંવાર તમે તમારી રીતે તૈયારી કરતા રહેજો, જોતા રહેશો કે જેનાથી તમને ફાયદારૂપ રહે, તમારો સમય બીજી કોઈ અન્ય ખોટી પ્રવૃત્તિમાં બગાડતા નહીં. કારણ કે આ સમય અત્યારે એવો છે કે જો તમે ઉપયોગ કરો ને તો તમે ક્યાંના ક્યાંય પહોંચી જાઓ, અને જો ઉપયોગ ન કરો ને તો ક્યાંના ક્યાં નીચે વયા જાઓ. બરાબર, ઇતર પ્રવૃત્તિ પણ કરવાની કે જેનાથી આપણા બુદ્ધિનો વિકાસ થાય, એવા કોઈ કાર્ય કરજો. આળસ ન કરતા આળસને ખંખેરી નાખજો, કારણ કે આવો સમય વારંવાર નથી મળતો. ભલે આ જે દુઃખ છે આખા સમગ્ર સૃષ્ટિ ઉપર છે, આખા દેશને દુઃખ છે, પણ એ દુઃખમાંથી પણ આપણને સુખની પ્રાપ્તિ થાય ને એવા કાર્ય આપણે કરવા જોઈએ. બરાબર, આપણા બુદ્ધિનો વિકાસ થાય એવા કોઈ કાર્યમાં આપણે આગળ પડતું રહેવાનું છે. બરાબર, ચાલ અહીં આપણે પૂર્ણ કરીએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.